આજે આપણે રતલામી સેવનું શાક કે રતલામી ભાજી બનાવીશું। આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। આ શાકને બનાવવા માટે 2 મીડિયમ ડુંગળી અને 3 મીડિયમ ટમેટાં લીધા છે। ડુંગળી અને ટમેટાને છીણી લેવાના છે। તેના માટે મોટા હોલ હોય તેવી છીણી લઈ લેવાની અને પહેલાં ડુંગળીને છીણી લેશું। જો તમે ડુંગળી ના ખાતા હોય તો ટમેટાની ક્વોન્ટિટી વધારે લઈ લેવાની। છીણવાને બદલે તમે ચોપરમાં કે તેની ગ્રેવી કરીને પણ લઈ શકો છો, પણ તેમાં પાણી વધારે છૂટતું હોવાથી તેને કૂક થતાં થોડો વધારે ટાઈમ લાગશે, એટલે અત્યારે આપણે બંને વસ્તુઓને છીણીને જ લેશું। અહીંયા મેં બંને ડુંગળીઓને બરાબર છીણી લીધી છે। હવે એ જ રીતે ટમેટાને પણ છીણી લેશું। મોટા હોલ હોય તેવી છીણી લઈ અને ટમેટાને છીણી લેવાના છે। બધા ટમેટાને મેં છીણી લીધા છે। હવે પેન અથવા કડાઈમાં તેલ લઈ લેશું। અહીંયા 3 મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે। આ શાકમાં તેલનું પ્રમાણ આગળ પડતું રાખવું। આ શાકને રતલામી પાઉંભાજી પણ કહેવામાં આવે છે। પાઉંભાજી હોય એટલે તેમાં તેલ તો વધારે હોય જ। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું। જીરાનો કલર ચેન્જ થાય એટલે તેમાં છીણીને રાખેલી ડુંગળી એડ કરીશું। ડુંગળીને 1 મિનિટ સુધી તેલમાં સાતળી લેવાની છે। ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ અને ઘરમાં જ હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરી અને એકદમ ટેસ્ટી આ શાકને બનાવી શકાય છે। ટેસ્ટી, ચટપટું અને ઝડપથી બની જાય એવું કંઈક ખાવું હોય ત્યારે આ રેસીપી બેસ્ટ ઓપ્શન છે। 1 મિનિટ થઈ જાય એટલે તેમાં 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું। બંને પેસ્ટને બરાબર મિક્સ કરી અને 1 મિનિટ સુધી સતળાવા દેશું। ડુંગળી, આદુ, મરચાં અને લસણ બરાબર સતળાઈ જાય એટલે તેમાં છીણેલા ટમેટાં એડ કરશું। ટમેટાને બરાબર મિક્સ કરી અને તેની કચાશ દૂર થાય એટલા કૂક કરી લેવાના। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ટમેટાં બરાબર કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે। હવે તેમાં મસાલા એડ કરીશું, જેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર। રતલામી સેવ તીખી અને થોડી મસાલાવાળી હોય છે, આથી તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની। 5 ચમચી જેટલી હળદર એડ કરીશું। સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધી જ વસ્તુઓને મિક્સ કરી અને મસાલાને બરાબર કૂક કરી લેવાના છે। સ્લો ફ્લેમ ઉપર જ મસાલાને કૂક કરીશું જેથી બળી ના જાય। આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે 2 થી 3 ચમચી પાણી ઉમેરી અને 1 મિનિટ સુધી આ રીતે ચલાવીશું જેથી મસાલા અને ગ્રેવી બરાબર રીતે ચડી જાય। 1 મિનિટ થઈ જાય એટલે બીજું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। તેની સાથે અડધી ચમચી કસૂરી મેથી, અડધી ચમચી પાઉંભાજીનો મસાલો અથવા કિચન કિંગ મસાલો હોય તો તે પણ નાખી શકાય અને 5 ચમચી જેટલો રેગ્યુલર ગરમ મસાલો ઉમેરીશું। આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી અને ગ્રેવીમાં 1 થી 2 ઉભરા આવવા દેશું। અહીંયા મેં 1 બાઉલ રતલામી સેવ લીધી છે। સાદી રતલામી સેવ જ લેવાની છે। ગ્રેવી બરાબર ઉકળે પછી જ આ સેવ અંદર એડ કરવાની। તેને પણ મિક્સ કરી અને 1 મિનિટ સુધી કૂક કરી લેવાનું। આ શાક એકદમ લચકા પડતું હોય છે, તેમાં રસો વધારે નથી હોતો, પણ જો તમારે થોડોક વધારે રસો કરવો હોય તો કરી શકાય। 1 મિનિટ સુધી કૂક કરી લીધા પછી તાકમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે શાક બરાબર કૂક થઈ ગયું છે। ગેસની ફ્લેમ બંધ કરી તેને સર્વ કરી લેશું। શાકને સર્વ કરી લેશું। આ શાક બનાવવામાં જેટલું સરળ છે, સ્વાદમાં તો એટલું જ ટેસ્ટી છે। આ શાકને પાઉં, પરોઠા કે રોટલી સાથે સર્વ કરી શકાય છે। એકદમ સરળ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો। જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક ચોક્કસથી આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરજો જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું। આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર।